જીવન એ જીવન છે અને જીવનને સારી રીતે જીવવું હોય અને જીવાડવું હોય તો મને એમ લાગે છે કે એક આ ગોળી મારી દીકરીએ મને આપેલી, જેને વેલ હાર્ટ કહે છે. મારી 78 વર્ષની ઉંમર છે. હું રિટાયર્ડ પ્રિન્સિપાલ છું. રણછોડભાઈ માસ્તર મારું નામ છે. સોમા તલાવ, વડોદરા, ભૂમિનગર 4 નંબરમાં રહું છું. મને 3 એટેક આવ્યા. 1995માં એટેક આવ્યો, 2006માં એટેક આવ્યો, 2000માં એટેક આવ્યો. 2006માં તાત્કાલિક ઓપરેશન કરવાની જરૂર જણાઈ. હું 12 દિવસ અનકોન્શિયસ રહ્યો હતો. 13મા દિવસે મારું ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા પછી બચી તો ગયો, પણ મારું હાર્ટ 20% જ ચાલે છે. ડૉક્ટર જયંત આચાર્ય મારા ખાસ મિત્ર છે. એમની દવાથી આજ દિવસ સુધી ચાલી રહ્યું છું મારું શરીર. છેલ્લા 2 વર્ષમાં મારું શરીર, મારા જે હાર્ટ છે એ હાર્ટ 10% ચાલતું થઈ ગયું છે. એટલે મને શ્વાસની તકલીફ મળતી. થોડું 5 ડગલા ચાલુ એટલે મને શ્વાસ ચડી જતો હતો. મારી દીકરી વંદના માયાવશી અને મારા જમાઈ ભરત માયાવશી એક આ કંપનીમાં કામ કરતા હતા. હું કોઈ કંપનીને માનતો નથી. ડૉક્ટર મારો મિત્ર છે એટલે મને કીધું ડૉક્ટર જે કહીએ મારે કરવાનું, મારે બીજું કોઈ કરવાનું જ નહીં. પરંતુ મારી દીકરી કીધું પપ્પા મારા માને જોવી હોય સમજ્યા તો તમે આટલું મારા માટે આટલું કરો કે તમે હું તમને આપું છું, આ તમે લો. આ વેલ હાર્ટ લીધા પછી મારા હાર્ટ એટલું બધું મજબૂત બન્યું છે સમજ્યા કે આજે પણ હું હરીફરી શકું છું. મારું જે 12%, 10%, 12% હાર્ટ ચાલતું હતું એ સંપૂર્ણ થઈ ગયું. મને શ્વાસનો જે તકલીફ ચડતી હતી એ શ્વાસ, આમ તો તમે જુઓ તો શ્વાસ એકલો નહીં, મને પ્રોસ્ટેટની ગાંઠ 95 mmની છે. ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરવું પડશે, પરંતુ એમણે મને અનેક પ્રકારની દવાઓ આપેલી છે આ કંપનીની. એ અત્યારે મારે એને લેવાની જરૂર પડતી નથી. એ દવાઓ આ આયુર્વેદિક દવાઓથી જ મને સારું રહ્યું છે. જો મને ખાંસી થાય એટલે ખાંસી માટે એણે મને આ કફનીલ કહે છે એ કફનીલ પણ મને આપી. આ વસ્તુ મને 1 મહિનો નહીં પણ 2 કે 3 મહિના લેવાથી પણ મને સારું. આયુષ્યવાસ તમે જુઓ, આયુષ્યવાસ મેં આ 3 બોટલ મેં પૂરી કરી. અત્યારે જે મને શ્વાસ ચડતો હતો 10 ડગલામાંથી નહોતું ચલાતું, છતાં હું તમને કહું છું કે આજે હું 4 વ્હીલ લઈને ફરું છું. 100 કિલોમીટર અહીંથી એક દિવસે મેં નક્કી કર્યું હતું કે અમારે રણુજા જવાનું. હું રામદેવ પીરને વધારે પડતું માનું છું એટલે 50 વખત તો હું રણુજા ગયો છું. હજી 51 વખત જવાની બાકી, છેલ્લો 1 વખત બાકી છે. હું બધી ગોળીઓનો પોકેટ રહી ગયો ને હિંમતનગર ગયો પછી મને યાદ આવ્યું કે મારી ગોળીઓનો ડબ્બો તો રહી ગયો, પણ છતાં આ એક વસ્તુ મારી પાસે હતી. આ અમારી દીકરી આપેલી છે આ કંપનીની આયુષ્યવાસ. એ આયુષ્યવાસ લીધું. 8 દિવસ હું રહ્યો. 5 દિવસ રણુજામ રહ્યો અને આવતા 1 દિવસે શ્રીનાથજી રહ્યો સમજ્યા. 8 દિવસ પછી પણ મને એક જ વસ્તુ ખાવાથી સમજ્યા હું 8 દિવસ કાઢીશ. મને જે પેશાબની તકલીફ હતી, પેશાબ રોકાઈ જતો હતો 95 mm, એટલે દરેકના 95 mmની ગાંઠ સમજ્યા પ્રોસ્ટેટની. એ તમે ગમે તે ડૉક્ટરે પૂછવું તો પૂછી શકો છો કે 40 mmની થાય એટલે એનું ઓપરેશન કરવું પડે. પણ આજે બી મને 95 mmની છે, છતાં હું પેશાબ ફૂલ કરી શકું છું અને હરીફરી શકું છું. મને કોલેસ્ટ્રોલ પણ છે, મને હાઈ બીપી પણ છે, મને કિડનીનું પણ છે. એને કે કિડનીના પહેલાં શું મને કંઈ સમજ નહીં પડતી, પણ એના કે કાઉન્ટ ના એના કાઉન્ટ વધી ગયા હોય છે. એ મારા 2 ઉપર જતા રહ્યા હતા. એ પણ કિડની પણ મારી અત્યારે બહુ સારી રીતે કામ કરી રહી છે સમજ્યા. એટલે મિત્રો કવચ પ્રાસ એની સાથે સાથે મને આ એક ગોળી મારી દીકરી આપી છે સ્પિરુલિના. આ ગોળીથી પણ મને ઘણો ફાયદો થયો છે. એટલે હું મારા મિત્રોને એટલું જ કહેવા માગું છું. મારા મિત્રો એટલે મારી ઉંમરના તો મારાથી નાના, મારા વિદ્યાર્થીઓ હોય, મારાથી ઉંમરના મોટા હોય, મારા બાપ જેવા છે. હું એવું કહું કે આ શરીરને સારું રાખવું હોય તો મને એમ લાગે છે કે આ મારી દીકરી જમાઈને તો હું આને અભિનંદન નથી આપતો. અભિનંદન એટલા માટે કે તમે મને બળજબરીથી ખવડાવી. એટલે બેટા તમે મને ખવડાવી છે, પણ મને આ કંપનીએ આ પ્રોડક્ટ જે ઉત્પાદન કરે છે, આ પ્રોડક્ટ જે બનાવી રહ્યા છે એ કંપનીને હું ધન્યવાદ આપું છું. જે એની પર કોઈ વિશ્વાસ રાખતો ના હોય, નવા હોય એટલે સ્વાભાવિક છે કે વિશ્વાસ ના રાખે. આટલા બધા પૈસા કોણ કરશે? પણ પહેલું સુખ તે જાતે ના રહ્યા. શરીરને સારું રાખવું હોય તો હું કહું છું કે એના આ કંપનીની જેટલી પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ તમને જો કોઈ તમારી પાસે કોઈક આવે આ કંપનીનું કામ લઈ તો તમારે એ સ્વેચ્છાએ તમારે સ્વીકારી લેવાનું. ભલે 5-6 હજાર જાય, 1 કે 2 કે 3 વખત. મારે 1 મહિનાની 15,000ની જો દવા થતી હોય તો આ તો મારે 3 મહિને 4 મહિને 15,000ની જ થતી. અને અત્યારે હું હરી ફરી શકું છું. સ્કૂટરમાં પ્લેઝર લઈને ફરું છું, સ્વિફ્ટ ગાડી લઈને ફરું છું.
અને 100-200 કિલોમીટર ગાડી તો ઇઝીલી હું ચલાવી શકું છું એમ, સમજ્યા? એટલે મારામાં તંદુરસ્તી આવી છે, મારામાં તાકાત આવી છે. મને આ એક મારું શરીર મજબૂત થાય, મને એનર્જી આવે, એના માટે આ એક પાવડર આપેલો છે. આ કવચ પ્લસ. આમ તો આપણે પેલા પતંજલિને એમાં લીધેલી, સમજ્યા? 3 ડબ્બા ખાધેલા, દર વર્ષે ખાતો હતો, પણ આનો એકના બીજો ડબ્બો પૂરો કરવાની તૈયારીમાં છે. એટલે મને ખરેખર ઘણું સારું છે, મારી તંદુરસ્તી ઘણી સારી છે. આ કંપનીમાં કામ કરનાર માણસોને ધન્યવાદ આપું છું, કંપનીને ધન્યવાદ આપું છું. અને તમને હું એક વિશ્વાસપૂર્વક કહેવા માગું છું, સાંભળતા દરેક વ્યક્તિને જે સાંભળે તેમને, કે એક વખત તમે એનો ઉપયોગ કરો. મને એમ લાગે છે કે હું પતંજલિનો દંત બ્રશ કરતો હતો, મારા દાંત દુખતા હતા, ત્યાર પછી તેમણે મને આ એક આપ્યું હતું. આ તે 180 રૂપિયાની આવે છે પતંજલિ, આ 120 રૂપિયાની આવે છે. આ 120 રૂપિયાની 2-3 દિવસથી તમારા દાંત બિલકુલ મજબૂત બની ગયા. મને દાંત ક્યારેક પરવું આવતું, લોહી આવતું હતું, તે પણ બંધ થઈ ગયો. આજે મારો એક પણ, આજે 78 વર્ષ પૂરા થયા, એક પણ દાંત મારો હાલતો નથી. અને તમે મને જો કાચા ચણા આલો ને તો હું તમને ગેરંટી મારી સાથે આવી અને શરત મારો કે આટલા કાચા ચણા ખાઈ દો, કરોડ કાચા ચણા ખાઈ શકું છું. એ એક આનો પ્રતાપ છે, સમજે? એટલે કેટલાક આયુર્વેદિક દવાઓ માનતા નથી, સમજ્યા? પણ હું માનું છું એ કંપની ઉપર આધાર રાખે છે, સમજ્યા? આ કંપનીએ એટલી સારી પ્રોડક્ટ ઊભી કરેલી છે જે શરીરને તંદુરસ્ત રાખે છે, મન ફ્રેશ રાખે છે. મને રાતે ક્યારેક ઊંઘ નથી આવતી, એના માટે ઊંઘની ગોળી પણ મને આપી, વિચારો બંધ થઈ જાય, શાંતિથી સવાર થઈ જાય છે. એટલે મારા મિત્રો, મારા વડીલો, મારા વિદ્યાર્થીઓ, સમજ્યા? મારાથી નાના હોય તો મારા દીકરાઓ, મારી માઓ, મારી બહેનો, મારી દીકરીઓ, તમે એક વખત આનો ઉપયોગ કરો, 100% તમને ફાયદો થશે. નહીં કે એ હું વિશ્વાસપૂર્વક કહું છું. એક ઉંમરલાયક માણસનો વિશ્વાસ રાખજો. તમને છેતરવા નથી કહેતો, પણ કોઈ પણ વ્યક્તિ આવે પણ આ પ્રોડક્ટ તમે વાપરજો. જય ભીમ.